રાજ્યમાં પડી રહેલા ધોધમાર વરસાદે નર્મદા જિલ્લાને પણ બાનમાં લીધો છે। જિલ્લામાં ગત મોડી રાત્રિથી એક ધારો વરસાદ પડી રહ્યો છે, જેના કારણે જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ જવા પામી છે। ત્યારે સુરત જિલ્લામાં પણ 2 થી 4 ઇંચ વરસાદ નોંધાવા પામ્યો છે। જો નર્મદા ડેમની વાત કરીએ તો સરદાર સરોવર નર્મદા ડેમ ગઈકાલે ઓવરફ્લો થવાથી ડેમના જળસ્તરમાં વધારો થવા પામ્યો છે। તેના પગલે નર્મદા, વડોદરા, ભરૂચ જિલ્લાના કાંઠાના 80 ગામોને એલર્ટ કરી દેવાયા છે। તો ભરૂચ ગોલ્ડન બ્રિજ ખાતે પાણીની સપાટી 2.8 મીટર પહોંચી ચૂકી છે। નર્મદા જિલ્લાના કલેક્ટર દ્વારા ગામના તલાટી અને સરપંચોને સ્ટેન્ડ બાય રહેવા આદેશ આપી દેવાયા છે। આ ઉપરાંત ભારે વરસાદને કારણે વિશ્વામિત્રી નદી ગાંડીતુર બની છે। આજવા સરોવરની સપાટી 215.20 ફૂટ પહોંચી ગઈ છે, જ્યારે તેની ભયજનક સપાટી 214 ફૂટ છે। વર્ષ 1976 બાદ પ્રથમવાર આજવા સરોવરની સપાટી આ સ્તરે પહોંચી હોવાનું મનાઈ રહ્યું છે। ત્યારે ભયજનક સપાટી વટાવી ચૂકતા વડોદરા શહેરમાં પૂરનું સંકટ મંડરાઈ રહ્યું છે। પ્રાપ્ત માહિતી અનુસાર ડેમના 62 દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે। નીચાણવાળા વિસ્તારોને હાઈ એલર્ટ કરી દેવાયા છે। તો બીજી તરફ તાપી નદીના કેચમેન્ટ વિસ્તારમાં પડેલા ધોધમાર વરસાદનું પાણી ઉકાઈ ડેમમાં ઠલવતા ઉકાઈ ડેમમાંથી 2.5 લાખ ક્યુસેક પાણી છોડાયું છે અને હજુ જો ઉકાઈ ડેમમાંથી વધુ પાણી છોડાશે તો સુરત શહેરમાં પણ પૂરની સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે। હવામાન ખાતાની આગાહી અનુસાર હજુ ભારે વરસાદની આગાહી સેવાઈ રહી છે। મહત્વનું છે કે નર્મદા ડેમ ઓવરફ્લો થવાને કારણે વીજ મથકોને 24 કલાક ચલાવાશે। રિવર બેડ પાવર હાઉસના 4 યુનિટો શરૂ કરાતા વીજ ઉત્પાદનમાં લાભ થશે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ ઓનલાઈન, અમદાવાદ।